નમસ્તે, જય હિન્દ, ગુડ મોર્નિંગ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાય 1.1 કમ્પ્લીટ કર્યું, બરોબર. એમાં એક દાખલો બાકી છે આપણો, બરોબર, પાણીની ટાંકી વાળો. એ આપણે નેક્સ્ટ વિડીયોમાં કે ગમે ત્યારે આપણે જોશું. હવે થિયરી આવે છે કે પૂર્ણાંકોના સરવાળા વિશેના ગુણધર્મો. પહેલા તો પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યા એટલે કઈ સંખ્યા? આપણે આગળની થિયરીમાં ને આગળના લેક્ચરની અંદર જોયું કે ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્ય એ પૂર્ણાંક સંખ્યાઓની અંદર આવશે, બરોબર. માટે એના અમુક ગુણધર્મો છે તે આપણે ક્રમ અનુસાર જોશું. તો પહેલો ગુણધર્મમાં એવું કહે છે કે સવૃત્તતા, કે પૂર્ણાંકોના સરવાળા વિશેના ગુણધર્મમાં પહેલો ગુણધર્મ છે સવૃત્તતા. તો સવૃત્તતાની વ્યાખ્યા એવું કહે છે કે કોઈ પણ બે પૂર્ણાંક, એટલે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો પૂર્ણાંક સંખ્યા જ મળે. તમારા માટે આ શબ્દ નવો હશે, સવૃત્તતા. સવૃત્તતા એટલે કે નજીકી સંખ્યા, કોઈ પણ સંખ્યાની નજીકી સંખ્યા, એમ પણ શબ્દ અર્થ થાય છે એનો. અને આની વ્યાખ્યા એવું કહે છે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો પૂર્ણાંક સંખ્યા જ મળે. એટલે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા લ્યો ને તો એનો જવાબ હંમેશા કેવો મળે? પૂર્ણાંક સંખ્યા. તો આપણે જોઈએ, એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે 3 છે +3 +5 તો કેટલા થશે? 8. તો ત્રણેય પૂર્ણાંક સંખ્યા છે, +5 પણ પૂર્ણાંક સંખ્યા છે, માટે બરાબર જવાબ શું મળ્યો? 8. તો 3 અને 5 નો સરવાળો કરતા જવાબ જે 8 મળ્યો ને તે પણ કઈ સંખ્યા થઈ? પૂર્ણાંક સંખ્યા, બરોબર. આ પહેલું ઉદાહરણ થયું. બીજું જોઈએ, -5 + 2, -5 + 2 પ્લસ માઇનસ માઇનસ, એટલે 5 માંથી 2 જાય તો 3, મોટી સંખ્યાનું ચિહ્ન -3. -5 તો પૂર્ણાંક સંખ્યા, +2 પૂર્ણાંક સંખ્યા. જે જવાબ મળ્યો તે પણ કઈ સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા. એટલે પૂર્ણાંક સંખ્યાના સરવાળાના ગુણધર્મ, સવૃત્તતાનો ગુણધર્મ એવું કહે છે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો પૂર્ણાંક સંખ્યા જ મળે, બરોબર. ખ્યાલ આવ્યો? હવે આપણે જોશું નેક્સ્ટ બીજો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ. તો ક્રમનો ગુણધર્મ જોઈએ કે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળાના ક્રમનો ગુણધર્મ. કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પણ પરિણામ સરખું જ મળે. એટલે આ વ્યાખ્યા એવું કહે કે કોઈ પણ બે સંખ્યા લઈએ આપણે, એને ગમે તે ક્રમમાં ગોઠવીને પણ જો આપણે એનો સરવાળો કરીએ ને તો જવાબ તેનો તે જ આવે. તો એ એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે 3 + 4 તો કેટલા થયા? 7. હવે એનો ક્રમ ચેન્જ કરી નાખીએ. પહેલા 4 કરીએ અને પછી 3 કરીએ તો પણ કેટલા આવ્યા? 7 જ આવ્યા, બરોબર. ખ્યાલ આવે છે? એટલે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં કરો ને તો પણ જવાબ સરખો આવે. જો પહેલી ઉદાહરણમાં શું છે કે 4 પાછળ છે અને 3 આગળ છે, તો બંનેનો જવાબ 7 આવ્યો. બીજા ઉદાહરણમાં શું કર્યું? 4 આગળ લીધા અને +3 પાછળ લીધા, તો પણ જવાબ કેવો આવ્યો? સરખો. હજુ પણ આપણે સમજીએ તો -5 + 3 તો -2. હવે એનું જ +3 -5 તો -2. તો જોઈ શકો તમે કે -5 અને +3 નો ક્રમ ચેન્જ કરી નાખ્યો તો પણ જવાબ કેવો આવ્યો? સરખો. એટલે ક્રમનો ગુણધર્મ એવું કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં કરો ને તો પણ જે પરિણામ સરખું જ મળે, બરાબર. હવે આપણે જોશું ત્રીજો ગુણધર્મ. શૂન્ય એ સરવાળા વિશેની તટસ્થ સંખ્યા છે. એ તો આપણે નાના ધોરણમાં જ ભણીને આવેલા છે કે કોઈ પણ પૂર્ણાંક શૂન્ય સાથે સરવાળો કરતા તે પૂર્ણાંક સંખ્યા જ મળે. એટલે કે શૂન્યનો ગમે તે સંખ્યા સાથે સરવાળો કરો તે પોતે જ સંખ્યા મળે છે. એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે -5 + 0 તો -5 જ મળે, બરોબર. બીજું એક્ઝામ્પલ જોઈએ, 6 + 0 તો 6 જ મળે. એટલે કે શૂન્યની કોઈ પણ સંખ્યા સાથે સરવાળો કરો ને તો પોતે જ મળે, એટલે કે તે સંખ્યા પોતે જ મળે. એટલે કે 6 + 0 તો 6, એટલે કે શૂન્યની કોઈ પણ સંખ્યા સાથે સરવાળો કરશો તો તે સંખ્યા પોતે જ મળે. એટલે કે સરવાળાની તટસ્થ સંખ્યા કઈ છે? શૂન્ય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોશું ચોથો ગુણધર્મ, જૂથનો ગુણધર્મ. જૂથનો ગુણધર્મ એવું કહે છે કે જૂથ એટલે કે સાથે.
કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે ગમે તે બે સંખ્યાઓનું જૂથ બનાવી તેમના સરવાળામાં ત્રીજો પૂર્ણાંક ઉમેરતા પરિણામ સરખું જ મળે. એટલે કે આપણે કોઈ પણ ત્રણ સંખ્યા આપેલી હોય એમાં બે સંખ્યાનું જૂથ બનાવો, પહેલા એ બે સંખ્યાનો સરવાળો કરો, પછી એ બે સંખ્યાનો જે જવાબ આવે ને એમાં ત્રીજી સંખ્યા ઉમેરો, બરોબર? તો જે જવાબ મળે ને તે સરખું જ હોય. એટલે કે એ જૂથ માન્ય નથી રાખતું. તમે ગમે એ બે સંખ્યાનું જૂથ બનાવો તો એ પરિણામ સરખું જ આવે. આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ તો જો અહીંયા -2 + 3 + 4, તો અહીંયા -2 અને +3 નું જૂથ બનાવેલું છે અને ત્રીજી સંખ્યા કઈ લેશું +4. તો અહીંયા -2 + 3 નો સરવાળો કરીએ તો પ્લસ માઇનસ એટલે 3 માંથી 2 જાય તો 1, મોટી સંખ્યા ચિહ્ન એટલે +1 + 4, એટલે આ બે સંખ્યાનું એક જૂથ થયું, એનો સરવાળો કેટલો આવ્યો 1, અને ત્રીજી સંખ્યા એમાં ઉમેરી તો જવાબ કેટલો આવ્યો 5. હવે અહીંયા -2 અને +3 નું જૂથ હતું ને, તો એનું જૂથ ચેન્જ કરી નાખીએ, બરોબર? તો હવે અહીંયા જૂથ બનાવશું આપણે 3 અને 4 નું, તો પણ પરિણામ સરખું જ આવશે. જો તો -2 એમ જ રહેશે, 3 અને 4 7, બરોબર? તો હવે તમે જોઈ શકો કે અહીંયા 3 અને 4 સંખ્યાનું જૂથ છે, તો -2 + 7, તો પ્લસ માઇનસ 7 માંથી 2 જાય તો 5, મોટી સંખ્યાનું ચિહ્ન. તમે અહીં જોઈ શકો તો પહેલા મેં -2 અને 3 નું જૂથ બનાવ્યું તો જવાબ 5 આવ્યો, અને 3 અને 4 નું જૂથ બનાવ્યું તો પણ જવાબ 5 આવ્યો. એટલે ક્રમ જૂથનો ગુણધર્મ શું કે કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળા માટે ગમે તે બે સંખ્યાઓનું જૂથ બનાવીને તો પણ જવાબ સરખો જ મળે, બરોબર? હવે આપણે જોશું પાંચમો ગુણધર્મ, વિરોધી પૂર્ણાંક. જે બે પૂર્ણાંકોનો સરવાળો શૂન્ય થાય તે બંને પૂર્ણાંકોને એકબીજાના વિરોધી પૂર્ણાંક કહેવાય. એટલે વિરોધી એટલે કે તમે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો 7 ની વિરોધી સંખ્યા કઈ થાય તો -7. તો આ બંનેનો સરવાળો શું થાય +7 -7, તો 7 ± બરાબર 0. એટલે આ એવું જ કહે છે કે બે પૂર્ણાંકોનો સરવાળો શૂન્ય થાય તે બંને પૂર્ણાંકોને એકબીજાના વિરોધી પૂર્ણાંક કહેવાય. એટલે 7 ની વિરોધી સંખ્યા -7, તો 7 ની વિરોધી સંખ્યાની બેનો સરવાળો કરી તો શૂન્ય જ મળે. એટલે કે જે બે પૂર્ણાંકોનો સરવાળો શૂન્ય હોય તે એકબીજાના શું હોય વિરોધી હોય છે તેવું કહેવાય છે. એટલે કે વિરોધી સંખ્યા એટલે કે 7 ની -7 વિરોધી સંખ્યા બંનેનો સરવાળો કરતા જવાબ શું મળશે 0.